नमस्कार, हूँ छू धर्मेन्द्र कपासी। टीवी डिजिटल प्लेटफॉर्म पर आपनु स्वागत छे। आवती काले समग्र राज्यनी अंदर रामनवमी पर्व की उजवणी थनार छे, त्यारे आणंद खेड़ा जिल्लानी अंदर पोलिस द्वारा सतत फूट पेट्रोलिंग करवामां आवी रह्युं छे। दृश्यनी अंदर अत्यारे आप जोई रह्या छो के ट्राफिक टीआरबी जवानोथी लई होमगार्ड होय टाउन पोलिस स्टेशनना अधिकारीओ कर्मचारीओ द्वारा आ फूट पेट्रोलिंग करवामां आवी रह्युं छे। जे फूट पेट्रोलिंग है तो महत्व जो नड़ियादना संवेदनशील विस्तारों से विस्तारों में सतत पेट्रोलिंग कर खास कर बात करें तो आणंद जिल्ला अंदर रामनवमी पर्व गया वर्षे जो घटना बनी थी और त्यार पछी जे घटनाओं आखत थी अने पछी पोलिस द्वारा जो एक्शन लेवामां आव्या अने आगामी समय में कोईपण त्यौहार पर कोईपण प्रकार की घटनाओं न बने તે જોવાની તકેદારી અત્યારે પોલીસ રાખી રહી છે। સૌથી મહત્વની બાબત એ છે કે કયા કયા વિસ્તારોમાંથી આ જે ફૂટ પેટ્રોલિંગ છે તે કરવામાં આવી રહ્યું છે। આપણે નડિયાદ ટાઉન પીઆઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારનું આયોજન છે। સાહેબ, આ જે પેટ્રોલિંગ છે તેનો હેતુ શું છે? નડિયાદના કયા કયા વિસ્તારો સંવેદનશીલ વિસ્તારો છે અને તમારા દ્વારા કયા કયા કર્મચારીઓની મદદથી આ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે? आती काले रामनवमीनो जे त्यौहार छे एना भागरूपे नड़ियादना जे सेंसिटिव विस्तारों जेवा के अमदावादी बजार संभड़ी चकला जे विस्तारों छे त्यां आगळ मुस्लिम अने हिंदू जे वस्ती आवेली छे त्यां आगळ थी प्रोसेशन आती काले पसार थनार छे। जेना भागरूपे नड़ियाद टाउन पोलीस स्टेशनना 5 पीएसआई श्री अने पोलीसना लगभग 70 थी उपरांत माणसो हूँ आज रोज नड़ियाद टाउन खाते सेंसिटिव विस्तारोमां ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે। અચ્છા, ખાસ કરીને નાગરિકોને શું અપીલ કરવા માગો છો? બસ નાગરિકોનો એક જ અપીલ છે કે આવતીકાલે રામનવમીનો તહેવાર છે અને તાજેતરમાં રમજાન માસ પણ ચાલુ છે, જેથી બંનેનો તહેવાર શાંતિથી પસાર થાય એની માટે કાયદો વ્યવસ્થા કોઈ હાથમાં ના લે અને કોઈ પણ જાતની અફવામાં ના આવે। સાહેબ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જિલ્લા કલેક્ટર દ્વારા જે જાહેરનામા બહાર પાડવામાં આવતા હોય છે તો આવતીકાલે જે આ પ્રકારની યાત્રાઓ નીકળે તો જે યાત્રામાં જોડાય છે એવા લોકોએ શું તકેદારી રાખવી જોઈએ? કલેક્ટર સાહેબનું જાહેરનામું હથિયાર બાબતેનું છે કે કોઈ હથિયાર પ્રદર્શન કરવું નહીં અને આવતીકાલે જે પણ પ્રોસેશન છે જે રામનવમીનો તહેવાર છે તેના ભાગરૂપે કોઈ પણ જાતની કોઈ અફવામાં આવેલી અને કાયદો વ્યવસ્થા હાથમાં લીધી। આમ નહીં કાઢતા।